નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ જેમાં પેપર સોલ્યુશનમાં પેપર નંબર 4 નો સેક્શન ડી જોઈએ છે. એટલે કે સેક્શન ડી ની સમજૂતી મેળવીએ છે, જે ક્વેશ્ચન નંબર 45 થી શરૂ કરી અને 54 સુધીનો છે. મિત્રો, આ પહેલાના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ આઈ બટન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. મિત્રો, જેવા જ હવે પછીના 5મું અને 6ઠું બે પેપર પૂરા થશે, ત્યારબાદ અત્યારે હાલ વર્તમાનમાં જે નવી અસાઇનમેન્ટ આવેલી છે તેના આપણે સેક્શન સી અને સેક્શન ડી ની શરૂઆત કરીએ છીએ. તો આ બધા આ વિડીયો જોતા રહો. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ અહીંયા જે ક્વેશ્ચન 45 છે તે ડિરેક્ટ ઇનડાયરેક્ટ નો આપેલો છે. Do you want to buy a basket? She asked. They are very strong and make of the finest cane. No, I said, I don't want a basket. Please buy something. I haven't sold anything today, she said. તો જવાબ આપણે કંઈક આવી રીતે લખીએ. અહીંયા ખાસ આપણે એ ધ્યાન રાખીએ, જ્યાં આઈ છે અહીંયા તમે ઓથર મૂકી પણ જવાબ લખી શકો. મેં આઈ નું આઈ એમનામ જ રહેવા દીધેલ છે. સી આસ્ક્ડ મી, પ્રશ્નનો જવાબ આ કેનામાં આપી શકાય છે, માટે આપણે અહીંયા ઇફ મૂકશું. સી આસ્ક્ડ મી ઇફ આઈ વોન્ટેડ ટુ બાય અ બાસ્કેટ. તો જવાબ કંઈક આવી રીતે આવશે. She asked me if I wanted to buy a basket. They are very strong and make of the finest cane. સમજીએ, વધારાની માહિતી આપે છે તો ઇન્ફોર્મ્ડ પણ કરી શકો અને ટોલ્ડ પણ કરી શકો. She also informed me. She also told me that they are નું they were કરીએ, they were very strong and made કરીએ, made of finest cane. જો અહીંયા made આપેલું હોય તો અહીંયા તમારે head made કરવું પડે. She informed me that they were very strong and made of finest cane. ફરીથી સમજીએ મિત્રો, જો અહીંયા વાક્યમાં તમને made આપેલું હોય તો અહીંયા તમારે head made કરવું પડે. જવાબ આપે છે no I said, મેં ના પાડી, તો નેગેટિવ જવાબ આપે છે તો જવાબ કંઈક આવી રીતે કરીએ. I replied with negative her that. બાકી તો તમને આપેલું છે I don't want a basket. તો I નું જે છે હું I એમ નામ રાખું છું. Did not want a basket. Please buy something. વિનંતી કરે છે. તો she requested to me. Please કાઢીને to મૂકીએ. To buy something વધારાનું કહે છે. And told me that I haven't sold. તો આપણે કરીએ she had not sold anything today નું that day કરીએ. તો જવાબ કંઈક આવી રીતે આવશે. She requested me to buy something and told me that she hadn't sold anything that day. તો આ હતો ક્વેશ્ચન નંબર 45. હવે 46, 47 અને 48 જોઈએ. 46 આપેલું છે Amar is a clever student. Neha is a clever student. તો અહીંયા ઓપ્શન આપેલા છે and, but અને or. અહીંયા કરતા અલગ અલગ છે, બાકી સેમ છે, તો વચ્ચે આપણે મૂકીએ અમર એન્ડ નેહા. હવે ઇઝ નું આર થઈ જશે, આર્ટિકલ નીકળી જશે, તો જવાબ કંઈક આવી રીતે આવશે. અમર એન્ડ નેહા આર ક્લેવર. સ્ટુડન્ટ નું સ્ટુડન્ટ્સ થઈ જશે. આવી રીતે જવાબ લખવાનો થશે. 47મું વાક્ય છે The boys knew who had broken the glass. They kept quiet. ધ આપેલું છે, એન્ડ છે અને સો છે. છોકરાઓ જાણતા હતા છતાં પણ તેઓ શાંત રહ્યા. તો ધો થી શરૂઆત કરીએ. ધો the boys knew who had broken the glass, અલ્પવિરામ, they kept quiet. તો જવાબમાં આપણે ધો મૂકશું. the boys knew who had broken the glass, અલ્પવિરામ કરીએ, they kept quiet. The principal called the parents. They could discuss their problem with him. Or else આપેલું છે, so that છે અને therefore છે. અહીંયા
જે પર્પઝ છે, હેતુ છે એ જાણવા મળે છે, માટે આપણે so that નો ઉપયોગ કરીએ. The principal called the parents so that they could discuss their problem with him. તો વચ્ચે આપણે so that મૂકશું. પહેલામાં and આવશે, બીજામાં though આવશે અને ત્રીજામાં so that આવશે. હવે 49મું છે. The good Lord was extreme આપેલું છે, busy those days. He was into his 6 આપેલું છે, day of overtime when he was working with full concentration and angel appeared there. અહીંયા extreme આપેલું છે, 6 છે અને angel છે. આ ત્રણ શબ્દમાં આપણે સુધારા કરશું. તો the good Lord was extremely આવશે, તો extreme ની જગ્યાએ extremely આવશે. The good Lord was extremely busy those days. He was into his 6th day. છઠ્ઠો દિવસ હતો, એટલા માટે અહીંયા 6 નું 6 થશે. When he was working with full concentration, an angel appeared. ઉચ્ચારણ સરખું છે, સ્પેલિંગ મિસ્ટેક છે. જવાબ કંઈક આવી રીતે આવશે, ANGEL. તો પહેલામાં એક્સ્ટ્રીમલી, બીજામાં સિક્સ્થ અને છેલ્લામાં આવશે એન્જલ. 50મો પ્રશ્ન જોઈએ. Do as direct. Mohan has cleaned the room. Ramu has decorated it. Gopal has made tasty dishes. The plants were watered by the gardener. Begins like this. The room has been, અહીંથી આપણને ખબર પડી જાય પેસિવ રચના છે. The room has been cleaned by Mohan. છેલ્લેથી જ શરૂઆત થશે. The room has been cleaned by Mohan. Ramu has decorated it, તો it થી શરૂઆત કરીએ. It has been decorated by Ramu. તો જવાબ આવી રીતે આવશે. It has been decorated by Ramu. Gopal has made tasty dishes. તો tasty dishes વાક્યમાં ભલે has આપ્યું, આપણે have મૂકશું. Tasty dishes have been made by Gopal. તો જવાબ કંઈક આવી રીતે આવશે. Tasty dishes have been made by Gopal. અને આ એક એવું વાક્ય છે જે આપણને પેસિવમાં આપેલું છે, તો આપણે એનું એક્ટિવ કરીએ. The gardener, where આપેલું છે એટલે ભૂતકાળ કરીએ. The gardener watered the plant. આવી રીતે જવાબ લખશું. The gardener watered the plants. 51મો પ્રશ્ન જોઈએ છે. Look at those boys. They are from the cities, but these boys are from the villages. They have come by buses. Begin like this. Look at that boy. તો અહીંથી ખબર પડે that boy કરેલું છે, boys નું boy કરેલું છે. બહુવચન આપેલું છે જેનું તમારે એકવચન કરવાનું છે. Look at that boy. પહેલું વાક્ય તો આપણી પાસે છે તે. They are from the cities. તો આપણે કરીએ he is from. The city નું city એમ નામ રાખીએ. જે સ્પેલિંગ છે એ ચેન્જ કરીએ. He is from the city. IES નીકળી જશે, Y આવી જશે. But these boys are from villages. But these નું this કરીએ, boys નું boy કરીએ, are નું is કરીએ, from a village. આપણે જવાબ કંઈક આવી રીતે લખીએ. But this boy is from a village. જુદા જુદા રંગનો એટલા માટે ઉપયોગ કર્યો છે, તમને ખબર પડે કયો રંગ કોના માટે છે. They have come by buses. તો they નું he કરીએ, have નું has થશે, come by bus. આવી રીતે આપણે જવાબ લખશું. He has come by bus. હવે 52 થી શરૂ કરી 54 સુધી, એટલે કે આપણને 3 જુદા જુદા પ્રશ્ન અને એના જુદા જુદા ઓપ્શન આપેલા છે, જેમાં 52મો પ્રશ્ન છે. There is some juice in the jar. જેના ઓપ્શન છે A. How is the juice in the jar? B. How long is there juice in the jar? C. How many juice is there in the jar? D. How much juice is there in the jar? અહીંયા જ્યુસ જે જથ્થો બતાવે છે, આગળ સમ આપેલું છે, માટે આપણે અહીંયા how much લેશું. તો જવાબ આવશે D. How much juice is there in the jar? પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આપણે ભૂલશું નહીં. 53મો પ્રશ્ન છે. They sold 12 balloons. અહીંયા સંખ્યાની નીચે અંડરલાઈન આપેલી છે, જેના વિકલ્પ છે A. How much balloons did they sell? B. How many balloons did they sell? C. What did they sell?
ડી વાય ડીડ દેવ સેલ 12 balloons? સંખ્યા છે માટે આપણે હાઉ મેની નો ઉપયોગ કરીએ તો જવાબ આવશે બી, હાઉ મેની balloons did દેવ સેલ? છેલ્લો પ્રશ્ન છે 54મો પ્રશ્ન. ગ્રાન્ડફાધર વેન્ટ ટુ ધી લાઇબ્રેરી એવરી સન્ડે. સમય ન સમજવો મિત્રો, અહીંયા એવરી આપેલું છે, ખૂબ જ અગત્યનું છે. જેના ઓપ્શન છે એ હાઉ ઓફન ડીડ ગ્રાન્ડફાધર ગો ટુ ધી લાઇબ્રેરી, બી હાઉ લોંગ ડીડ ગ્રાન્ડફાધર ગો ટુ ધી લાઇબ્રેરી, સી વેર ડીડ ગ્રાન્ડફાધર ગો એવરી સન્ડે, ડી who went to the library every Sunday. અહીંયા એવરી સન્ડે જે ફ્રીક્વન્સી બતાવે છે માટે આપણે ઓફન નો ઉપયોગ કરશું તો જવાબ આવશે એ હાઉ ઓફન ડીડ ગ્રાન્ડફાધર ગો ટુ ધી લાઇબ્રેરી? મિત્રો, જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે www.nihaleducation.blogspot.com પર તમને બધી માહિતી વિડીયો સ્વરૂપે, પીડીએફ સ્વરૂપે અને જવાબ સ્વરૂપે મળી રહેશે. તો આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.